नमो भगवते वासुदेवाय। मंगलाचरण। वंदेहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान सहगणललिता श्रीविशाखान्विता च। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमती भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंदा। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। सर्वने जय श्री कृष्ण। श्रील प्रभुपाद ने जय। हरे कृष्ण माताजी। धन्यवाद माताजी। हरे हरे कृष्ण। कृष्ण प्रभुजी, हरे कृष्ण। તો ગઈકાલે આપણે પુરુષોત્તમ યોગ કમ્પ્લીટ કર્યો, અધ્યાય 15મો કમ્પ્લીટ કર્યો અને એ પ્રમાણે એમાં જાણ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા આપણને જણાવે છે કે ભૌતિક દુનિયાથી આપણે કેવી રીતે વિરક્તના શસ્ત્રો વડે આપણે ઝાડને કાપી નાખવું જોઈએ અથવા તો આપણે વિરક્ત ભાવ કેળવવો જોઈએ। પછી ભગવાન શ્રી કૃષ્ણ 6 થી 11મા શ્લોકમાં એનું પોતાનું સનાતન ધામ વિશે આપણને વર્ણવે છે કે ત્યાં આપણને કેટલું સરસ ભગવાન શ્રી કૃષ્ણ જે પ્રમાણે છે પહોંચ્યા પછી આપણે પાછું ભૌતિક દુનિયામાં જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફ ભોગવવો આવવું પડતું નથી। અને પછી 12મા થી 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ મજાનું જ્ઞાન આપે છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે બધાના આપણે જઠરાગ્નિ તરીકે હું મોજૂદ છું, પચન ક્રિયા હું કરાવું છું, એવી રીતે કેવી રીતે બધું થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 12 થી 15મા શ્લોકમાં જણાવે છે। અને પછી જે અંતિમ 4 શ્લોક છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે વેદોનો જે સૌથી મોટો ગુપનીય ભાગ હતો એ મેં તને કીધો અને આવી રીતે જો વેદોને આપણે જો જાણવું હોય તો ભગવાન શ્રી કૃષ્ણ 12માં આપણે જે પ્રમાણે જ્ઞાન આપ્યું છે ભગવદ ગીતામાં એ પ્રમાણે પણ આપણે સરસ રીતે સમજી શકીએ છીએ। અને એમાં સાથે સાથે આપણને ક્ષર અને અક્ષર અથવા તો આપણે ચ્યુત અથવા અચ્યુત બે પ્રકારની જે આત્મા છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે અને એનાથી સર્વોત્તમ એટલે કે ઉચ્ચતમ જે આપણે પુરુષોત્તમ તરીકે છે પરમેશ્વર છે એ ભગવાન શ્રી કૃષ્ણ પોતાની વ્યાખ્યા આપે છે અને આપણને સમજાવે છે। તો આ રીતે આપણે 15મો અધ્યાય કમ્પ્લીટ કર્યો। હવે આપણે જોઈએ, બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો। તો આજે આપણે હવે શરૂ કરશું 16મો અધ્યાય, જેનું નામ છે આપણે દૈવાસુર વિભાગ યોગ અથવા તો દૈવી તથા આસુરી પ્રકૃતિ। હવે આ અધ્યાય કેવી રીતે આવ્યો, કોણ મને કહેશે? આપણે આ અધ્યાયનો સ્ત્રોત કેવી રીતે આપણે ગયા અધ્યાયમાંથી સાથે કનેક્ટ કરી શકીએ આપણે? હરે કૃષ્ણ, કોણ પ્રયત્ન કરશે?
કારણ કે આદ્ય કે અર્જુનના પ્રશ્ન દ્વારા નહીં પણ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે. તો ગયા અધ્યાય 15મા અધ્યાયમાં આપણે કેવી રીતે કનેક્ટ કરી શકીએ 16મો અધ્યાય? જી રાજેન્દ્ર. શિશુપાલનો વધ છે. શિશુપાલનો વાત તો બરાબર છે, પણ આપણે 16મા અધ્યાયનો આપણે સ્ત્રોત કેવી રીતે જાણી શકીએ 15મા અધ્યાયમાંથી? એટલે કે કેમ ભગવાન શ્રી કૃષ્ણ હવે આ 16મો અધ્યાય આપણને બતાવે છે? પહેલા હવે આ 16મા અધ્યાયમાં આસુરી વૃત્તોની આસુરી માણસ કોને કહેવાય એનું ડેફિનેશન આપે છે અથવા એનું એક્સપ્લેનેશન આપે છે. બરાબર છે, પણ એ શું કામે આપે છે? એની પહેલા દૈવી ગુણોનું ભય આપે છે, તો એ શું કામે આપે છે? ગયા અધ્યાયમાં એવી ભગવાન શ્રી કૃષ્ણ શું ચીજ કે છે જેના માટે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં વિશ્લેષણ કરીને આખું વિવરણ કરીને આપણને સમજાવે છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. અચ્યુત અને અચ્યુત આત્મા વિશે જે કીધું એમાં અચ્યુત આત્મા કેવી રીતે થઈ શકે એના માટે કદાચ આ જ્ઞાન આપે છે કે અચ્યુત આત્મા કેવી રીતે ડિફરન્ટ થાય અને અચ્યુત કેવી રીતે થઈ શકે. ઓકે, સારો પ્રયત્ન. ઓકે, શું પ્રભુજી આપનું નામ શું છે? શૈલેષ. ઓકે, ધન્યવાદ પ્રભુજી. ઓકે, ધન્યવાદ. હજી કોઈ બીજા કોઈ પ્રશ્નનો ઉત્તર પ્રયત્ન કરી શકે છે? પ્રભુજી પ્રકૃતિના 3 ગુણોથી જે બદ્ધ છે એના વિશે આમાં હજી ડિટેલિંગ કરે છે કે દૈવી પ્રકૃતિ કઈ રીતે, પ્રકૃતિના 3 ગુણો દૈવી પ્રકૃતિને કઈ રીતે અસર કરે અને આસુરી પ્રકૃતિને કઈ રીતે અસર કરે. કદાચ એ હોઈ શકે. જી હર્ષા માતાજી, આપનો પણ જવાબ બહુ નજીક છે. આપણે હજી કોઈ પ્રયત્ન કરે બહુ ગમશે. જેમનો આત્મ સાક્ષાત્કાર નથી થયો હજુ સુધી. દીપ્તિ માતાજી, આપનો પ્રશ્નનો જવાબ પણ મોરલેસ ઠીક છે. આપણે પણ એકચ્યુઅલી સ્ત્રોત શું છે? ભગવાન શ્રી કૃષ્ણમાં બે આપણને શું કામે જણાવે છે? દૈવી ગુણો અને અસુરી ગુણો, અથવા તો દૈવી પ્રકૃતિ અને આસુરી પ્રકૃતિ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે વર્ણવે છે? એવી કઈ ચીજ છે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને આ અધ્યાયમાં થોડીક આપણે હિન્ટ આપું છું, એના પછી ચાલો એક પ્રશ્ન આપણે ઉત્તર હજી લેશું, આપણે પછી આપણે શરૂ કરશું. ભગવાન સ્ટાર્ટિંગના શ્લોકમાં જ આપણને હિન્ટ આપે છે. જે અચ્યુત અચ્યુત એ બધા તો અંતિમના શ્લોકો હતા, પણ સ્ટાર્ટિંગના જે 5 શ્લોક છે ને, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે વિરક્તિ કેળવવી પડે, તો એમાં જ આપણને હિન્ટ મળી જાય છે. હવે કોઈ પ્રયત્ન કરી શકે? આટલો એકદમ નજીક આવી ગયા આપણે. ઓકે, ચાલો લઈએ આપણે હવે. તો છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્ટાર્ટિંગમાં બતાવે છે કે ભાઈ એની ડાળીઓ ઉપરની તરફ બી જાય છે અથવા શાખાઓ જે છે નીચેની તરફ બી વિસ્તૃત થાય છે. તો હવે એ કહેવાની પાછળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને હજી આગલા શ્લોકમાં એ પણ ક્લિયર કરે છે કે જેના સકામ કર્મથી બંધાઈ જાય છે. હવે એ સકામ કર્મથી એટલે કેવા કર્મથી આપણે બંધાઈએ છીએ એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા 2 ભાગમાં વિભાજિત કરીને સમજાવે છે કે ભાઈ દૈવી પ્રકારની રીતે અને અસુરી પ્રકારની રીતે એવા જે સકામ કર્મ લોકો કરતા હોય છે એનાથી બંધાઈ જાય છે, અને એ બંધાઈ જવાના ફળ સ્વરૂપે કાં તો એની ઉછલી ગતિ થાય છે કાં તો નીચલી ગતિ થાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને સરસ રીતે જે પ્રક્રિયા કીધેલી હતી એ સમજાવે છે કે ભાઈ કેવા કેવા સકામ કર્મો દ્વારા માણસોનો બધો સ્વભાવ થાય છે. પછી એમાં ત્રિગુણી માયા બી આવી જાય છે, જે આપણે એક માતાજી જવાબ આપ્યો એ બી આવી જાય છે. પછી એના ફળ સ્વરૂપે ચ્યુત અને અચ્યુત જે આપણે એન્ડ રિઝલ્ટ મળે છે એ બી બધું આવી જાય છે. પણ જે મેઇન સોર્સ છે આપણે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એમાંથી કહે છે. એટલા માટે આ બે આપણે 16મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ એ બે જે પ્રકૃતિ છે એને ડિટેલમાં આપણને સમજાવે છે કે કેવા કેવા સકામ કર્મથી આપણે બંધાઈએ છીએ અને એની પછી આપણે ગતિ કેવી રીતે થાય છે, જે કાં તો ઉચ્ચતર કાં નીચલા યોનિમાં અથવા પશુ યોનિમાં આપણો જન્મ થઈ શકે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે સમજાવે છે. તો હવે જોઈએ આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે. તો પહેલા, બીજા અને ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એક સાથે 3 શ્લોક લે છે અને એ 3 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 26 ગુણો બતાવે છે કે જે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી પહેલા કહે છે કે આ બધા દૈવી ગુણો છે. તો હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે ભરત પુત્ર. હવે તમે બધા કાઉન્ટ બી કરી શકો છો. જેમ જેમ કોમા આવતા રહેશે એમ બધા ગુણ થાય છે અને લાસ્ટમાં મેં બ્રેકેટમાં 26 લખેલા બી છે. તો એ રીતે આપણે જોઈએ. સૌ પ્રથમ આપણે નિર્ભયતા, આત્મશુદ્ધિ પેલા આપણે જસ્ટ ગો થ્રુ કરી લઈએ, પછી આપણે એક એક કરીને બી શોર્ટમાં સમજી લેશું. આપણે નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યાન, તપશ્ચર્યા, સાદાઈ, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિન્દ્રાન્વેષણમાં અરુચિ, જીવ માત્રા પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા,
લજ્જા, નિશ્ચય, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષ્યાથી મુક્તિ તથા સન્માનની અભિલાષાથી મુક્તિ. અને આપણે એક જ માં ગણી લેશું આપણે. આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિથી સંપન્ન દેવ તુલ્ય પુરુષોમાં જોવા મળે છે. હવે આપણે જાણી ગયા છે કે દેવો બધા શું છે, બધા ઉચ્ચતર લોકમાં લે છે. એટલે કે જ્યારે માણસ આ ભૌતિક દુનિયામાં રહીને જો આ બધા ગુણો કેળવી લે, 26 ગુણો કેળવી લે, તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ દૈવી પ્રકૃતિથી સંપન્ન થઈ જાય છે અને દેવ તુલ્ય એટલે કે હોઈ શકે નહીં ત્યાં જ ગતિ મોરોલેસ નિર્ધાર થઈ જાય છે. જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું, ઉચ્ચતર તરફ બધી શાખાઓ જાય છે અને નીચે તરફ બી જાય છે. એટલે કે આવી રીતે જો આપણે ગુણો કેળવેલા હોય તો ડેફિનેટલી આપણે અલગ અલગ દેવલોકમાં કે સ્વર્ગલોકમાં જે આપણે જાણીએ છીએ ઉચ્ચતર બધા લોકો છે ત્યાં આપણે જઈએ. નો ડાઉટ ત્યાંથી બી પછી આપણે ફરી પાછા આવવાનું તો છે જ અહીંયા, કારણ કે જે પ્રમાણે આપણા પુણ્ય કર્મો ખતમ થઈ જાય, જેમ વિઝાની વેલિડિટી કમ્પ્લીટ થઈ જાય એવી રીતે આપણા જો પુણ્ય કર્મો ત્યાં ભલે લાંબુ હોય, 200, 500, 1000 વર્ષ બી કદાચ જીવે જો સારા એટલા કર્મો હોય તો, પણ ફરીથી પાછું જ્યારે પૂર્ણ થઈ જાય ત્યારે આપણે નીચે તો આવવાનું જ છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે એની શાખાઓ ઉપરની તરફ જાય છે. એટલે કે ઉપરની તરફ કોણ જાય છે કે જે લોકો આવા દૈવી ગુણ સંપન્ન હોય છે તો એની ગતિ ઉપરની તરફ જાય છે. એટલે કે દેવલોક તરફ એ લોકો પહોંચે છે. એટલે કે આ 3 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સમરાઈઝ કરીને આપણને કહે છે. હવે આપણે સંક્ષેપમાં એક શ્લોકને બી શોર્ટમાં લેવું હોય તો આપણે લઈ શકીએ છીએ. જેમ કે નિર્ભયતા. બધા ગુણો છે ને આપણે સૌ પ્રથમ શરૂઆત નિર્ભયથી થાય. એટલે કે નિર્ભયતા એટલે કે શું, કોઈ જાતનો ભય નહીં, કોઈ જાતનો આપણને ડર નહીં. હવે ભય અને ડર આપણા લાઈફમાં ક્યારે આવે, જ્યારે સૌ પ્રથમ તો શું આપણને અજ્ઞાન હોય ત્યારે, અને અજ્ઞાનની સાથે સાથે આપણને ભગવાન ઉપર વિશ્વાસ ન હોય ત્યારે જ આપણા જીવનમાં ભય અને ડર આવે. અને જ્યાં જ્યાં ભય અને ડર હોય, જેમ ઓલી કહેવત છે ને, આપણે જો ડર ગયા સો મર ગયા, એટલે કે એવી રીતે શું છે, પોતે તો એનો અધોગતિ થાય જ છે પણ સાથે સાથે એ બીજા લોકોને બી પણ ઓર ભયભીત કરે છે, ભયભીત કરાવવાના પ્રયત્ન કરે છે અને એ રીતે બીજા લોકોને પણ આપણે અધોગતિ તરફ દોરી શકીએ છીએ. પણ જ્યારે આપણે નિર્ભયતા ક્યારે કેળવી શકીએ, જ્યારે આપણને પૂર્ણપૂર્ણ જ્ઞાન આવી જાય અથવા તો જ્ઞાન મેળવવાની આપણે કોશિશ કરીએ અને જ્ઞાન મેળવતા જ્યારે આપણને સંપૂર્ણ રીતે ભગવાનમાં વિશ્વાસ બેસતો જાય અને આપણે શરણાગતિ સ્વીકારતા થઈએ ત્યારે આપણા મનમાંથી બધા ભય વયા જાય. અને ભય આપણા મનમાં બીજો સૌથી મોટો હોય શેનો હોય છે, તો કે મૃત્યુનો ભય હોય છે આપણને, કે ભાઈ મારા ગયા પછી શું થશે, કેવી રીતે થશે, મારી ગતિ શું થશે, મારો આગલો જન્મ શું થશે. આ બધી ચીજોનો આપણને ભય હંમેશા આખી જિંદગી સતાવતો હોય છે. પણ જ્યારે એકવાર સરસ રીતે આપણે આત્મજ્ઞાન કેળવેલું હોય, આપણે જાણી જઈએ કે આત્મા તો સનાતન છે અને એક શરીરમાંથી બીજા શરીરમાં જવાનું છે. અને એ રીતે જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગયા અધ્યાયમાં સમજાવે છે બધામાં, કે કેવી રીતે જે આત્મ સ્થિત માણસ છે એ બધું ચીજ જોઈ શકે છે કે પોતે આ શરીર કેવી રીતે જીવે છે અને આગલું શરીર બી કદાચ એને કેવી રીતે મળવાનું હોય, જે પ્રમાણે બધા ગુણો ને બધું કેળવે તો એ પ્રમાણે પોતાની જાતને વિકસિત કરી શકે છે. પછી આપણના મનમાંથી કોઈ જાતનો કઈ ભય રહે નહીં, કોઈ જાતનો કઈ ડર રહે નહીં. એટલે કે નિર્ભયતા જે છે એ આપણે ભક્તનો કહીએ ને તો સૌથી મોટામાં મોટો ગુણ છે. અને ગુણની સાથે સાથે વધારે આપણે એ બી કહી શકીએ કે ઓટોમેટિકલી એના મનવ સ્થિતિમાં એ આસ્તે આસ્તે કેળવાતો જાય જેમ જેમ એની શ્રદ્ધા બેસતી જાય. કારણ કે જ્યાં સુધી ભય હોય છે ને ત્યાં સુધી છે ને શ્રદ્ધા બી આપણે ડગમગ હોય છે. અને જેવી પાકી શ્રદ્ધા મજબૂત પાયા થઈ જાય ને પછી છે ને ભય ઓટોમેટિકલી વયો જાય છે. ભય નામનું પછી કોઈ ચીજ રહેતી બી નથી આપણને. અને જેવો ભય જાય છે પછી આપણે સરસ રીતે આપણે જ્ઞાનમાં આપણે આત્મ સાક્ષાત્કારમાં બી આપણે સ્થિત થઈ શકીએ છીએ. તો એક આપણો નિર્ભયતા બી છે ને એ આપણો સરસ મજાનો ગુણ છે, અથવા તો એનું ઓપોઝિટ જે ભય છે એ પણ આપણને આત્મ સાક્ષાત્કારમાં થતા છે ને બહુ સરસ રીતે આપણે રોકી શકીએ છીએ આપણે. એટલે કે આપણે નિર્ભયતા કેળવવી જોઈએ. પછી આત્મશુદ્ધિ એટલે કે જેમ જેમ આપણા રાગ વિષયોને બધા જાય, આપણે રાગ દ્વેષ ક્રોધ જાય, અહંકાર જાય, એટલે આપણી આત્મા શુદ્ધ થતી જાય. પછી આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, એટલે કે પછી આસ્તે આસ્તે આપણે બધું ચીજો એક સાથે છે ને એકબીજાની સાથે લિંકઅપ છે. અને ઘણા ગુણો છે ને આપણને એકબીજાના ઓપોઝિટ મળશે. એટલે કે એક ગુણ કેળવી લીધો હોય તો પછી બીજો ઓટોમેટિકલી વયો જાય. જેમ કે નિર્ભયતા, જ્યારે આપણે નિર્ભયતા કેળવી લઈએ ત્યારે ડર અને બધો આપણા મનમાંથી ઓટોમેટિકલી વયો જાય.
પછી આપણે જેમ આત્મશુદ્ધિ હોય તો આપણે ડેફિનેટલી આધ્યાત્મિક જ્ઞાનનું આપણે ઓર ને ઓર આપણે જાણકારી મેળવતા રહીએ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 13મા અધ્યાયમાં સરસ રીતે સમજાવી દીધું છે કે આ 20 ચીજ જ્ઞાન છે, બાકી બધું અજ્ઞાન છે આપણે. એટલે કે એ રીતે આપણે આધ્યાત્મિક જ્ઞાન મેળવવામાં વધારે ને વધારે પ્રવૃત્ત થતા જઈએ. પછી આપણે દાન બી કેવી રીતે આપવું જોઈએ, શું કામે આપવું જોઈએ, એ બધું ચીજ બી આપણે સમજી જઈએ. યજ્ઞ, તપ અને દાન 3 ચીજ છે. આપણે આ અધ્યાયમાં બી થોડું ઘણું કવર થશે, પણ ડિટેલમાં ભગવાન શ્રી કૃષ્ણ આગલા અધ્યાયમાં શ્રદ્ધાત્રય વિભાગ યુગમાં કવર કરશે. તો એ 17મો અધ્યાય જયારે આપણે પરમ દિવસે લેશું, કાલે આપણે આ 16મા અધ્યાયનો બીજો પાર્ટ લેશું, પરમ દિવસે આપણે 17મા અધ્યાયનો પહેલો પાર્ટ લેશું. આપણે એમાં પણ આપણે 12 શ્લોક કવર કરશું. તો જયારે આપણે યજ્ઞ, તપ અને દાન ભગવાન શ્રી કૃષ્ણ બહુ જ ડિટેલમાં આપણને સમજાવશે, તો એ રીતે આપણે સમજશું. અને આ જ અધ્યાયના આપણે આગલે કાલે જોશું આપણે કે છેલ્લા શ્લોકોમાં આનું કેવી રીતે આપણો 17મો અધ્યાય લિંકઅપ થશે પણ આપણે સમજશું. પછી આત્મસંયમ હોય, જેમ જેમ આત્મજ્ઞાન ને બધું મેળવશે એટલે કે આત્મસંયમ સાથે કેળવ કરીએ. યજ્ઞ પરાયણતા એટલે કે પોતાનો જે આપણે જેટલા જપમાળાનો નિર્ણય લીધેલો હોય, આપણે કલયુગમાં જાણી ગયા છે કે ભગવાનનું નામ લેવું એ જ આપણો મોટામાં મોટો યજ્ઞ છે, અને એમાં કન્ટિન્યુઅસલી આપણે ઇન્વોલ્વ થતા હોઈએ તો આપણે યજ્ઞ પરાયણતા આપણે વેદાધ્યાન એટલે કે જો કંઈ આપણે એવું કંઈ વેદોને બધાનું જ્ઞાન મેળવી શકવાનો આપણને મોકો મળે તો આપણે તક મૂકીએ નહીં આપણે, અને પણ એ પ્રમાણે આપણે મેળવવાની કોશિશ કરીએ. જેમ કે વેદાધ્યાનમાં સૌ સરસ મજાનું છે આપણે ભાગવતમનું જ્ઞાન. આજે આપણે ઇસ્કોનના બી આપણે ભાગવતમના ક્લાસ ચાલે છે, આપણે ગુજરાતીમાં બી ભાગવતમના ક્લાસ ચાલે છે, તો એ પણ એક ટાઈપનું આપણું વેદાધ્યાન પર આવી ગયું એમાં. પછી તપશ્ચર્યા, જેમ મેં કીધું આપણે તપશ્ચર્યા આપણે 17મા અધ્યાયમાં ડિટેલમાં લેશું. પછી સાદાઈ એટલે કે આપણે સિમ્પ્લિસિટી, સાદાઈથી આપણે જિંદગી જીવવાની. જ્યારે મોહ માયા આકર્ષણ બધા ઓછા થઈ ગયા હોય તો ઓટોમેટિકલી સાદાઈ આવી જ જાય આપણે. અને અહિંસા, અહિંસા એટલે કે બીજા આપણે શું છે, જીવ માત્ર પ્રત્યે આપણે દયાભાવ કેળવવાનો, અને એ રીતે આપણે અહિંસા કેળવવાની. ડેફિનેટલી આપણે કોઈને મારવાની તો એમાં હોય જ નહીં, પણ સાથે સાથે જે લોકો આપણે ભક્તિ માર્ગ ઉપર ચાલતા હોય એના પણ આપણે એના આ રસ્તામાં આપણે ક્યાંય અવરોધ ન બનીએ, કોઈ પાણો ન નાખીએ, કોઈ અડચણ ન નાખીએ, અથવા આપણે એ ડિસઇન્ટરેસ્ટ એવું બધું ન દેખાડીએ, તો એ પણ એક જાતની આપણે અહિંસા કહેવાય. પણ જો આપણે એવું કંઈ કરતા હોઈએ, બીજાને ભક્તિમાં આપણે જો બાધારૂપ બનીએ તો એ પણ એક જાતની અહિંસા છે આપણે. પછી સત્યતા એટલે કે સાચું બોલવાનું આપણે. ક્રોધ વિહીનતા એટલે કે આપણે ક્રોધ આપણે છોડી દેવાનો. આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે ભાઈ આપણે નરકના દ્વારમાં એક ક્રોધ આપણો સૌથી મોટો આપણે ગેટવે છે આપણે, તો એને આપણે સંપૂર્ણ રીતે ત્યાગી દેવાનો છે. ક્રોધ કરીને કોઈ ફાયદો નથી. બીજા અધ્યાયમાં બી 62 અને 63મા શ્લોકમાં આપણે જાણી ગયા હતા કે ક્રોધનું આપણને કેવું પરિણામ આવે છે. પછી ત્યાગ, ત્યાગ એટલે કે આપણે ત્યાગને આપણે આપણા આગલા અધ્યાયમાં બી આપણે આ સરસ રીતે લેશું કે ભાઈ ત્યાગ, દાન, સેવા એ 3 ચીજમાં ફરક શું છે આપણે, કારણ કે એ પણ આપણે સમજવું જરૂરી છે. કારણ કે ઘણી વાર શું છે, આ બધા શબ્દો ઇન્ટરલેપ થાય છે અને ઓવરલેપ થાય છે, અથવા તો ઇન્ટરચેન્જેબલી આપણે યુઝ કરતા હોઈએ છીએ. પણ એકનું પણ સરસ રીતે આપણે જેની પાતળી રેખા છે સમજવી જરૂરી છે કે ભાઈ યજ્ઞ દાન, સેવા અને ત્યાગ એ 3માં ફરક શું છે. શાંતિ એટલે કે ભાઈ આપણે પીસફુલ રહેવાનું. આપણે જે ડેફિનેટલી આપણે એકવાર આપણે સરસ મજાની ભગવાનના આપણા પર પ્રવૃત્ત થઈ જઈએ, ભક્તિમાં પ્રવૃત્ત થઈ જઈએ, પછી આપણે મોહ માયા ને બધા આકર્ષણ હટી જાય એટલે ઓટોમેટિકલી આપણું મન શાંત થઈ જાય. મન શાંત થઈ જાય એટલે કે આપણો સ્વભાવ બી શાંત થઈ જાય. સ્વભાવ શાંત થઈ જાય એટલે કે ભાઈ આપણે બોલવાની, ચાલવાની, હલનચલન બધી પ્રક્રિયામાં આપણે શાંત રીતે કેળવીએ. ક્યાંય આપણને એટલી બધી કોઈ ઉતાવળ ને બધું ન હોય આપણે, કારણ કે જેને કોને ઉતાવળ હોય બધું કે હું આ કરી લઉં, ઓલું કરી લઉં, અહીંયા વહી જાઉં, એને બધી આવી હરક પદુડો હોય ને એવું બધું ઉતાવળ હોય આપણે. આત્મસંયમ અને આત્મજ્ઞાન કેળવેલું હોય તો પછી આપણે ઓટોમેટિકલી શાંત થઈ જઈએ આપણે. છિન્દ્રાન્વેષણમાં અરુચિ એટલે કે આપણે શું છે કે ભાઈ કોઈની નિંદા અથવા ટીકામાં આપણે રુચિ નહીં લેવાની. ક્યાંય બી એવું કઈ સબ્જેક્ટ ચાલતો હોય આપણે ત્યાંથી પોતાની જાતને અલગ તારવી લેવાનું અથવા અલગ કાઢી લેવાનું. આ રીતે છિન્દ્રાન્વેષણમાં અરુચિ. પછી જીવ માત્ર પર દયા, ડેફિનેટલી આપણે અહિંસા જો સમજી ગયા હોય તો પછી આ જીવ માત્ર ઉપર દયા આપણી ક્વોલિટી ઓટોમેટિકલી કેળવાઈ જાય. નિર્લોભીપણું એટલે કે બહુ જાતનું કોઈ લોભીપણું ને બધું ન હોય આપણે. જો સાદાઈથી આપણે જીવતા હોઈએ તો પછી આપણે લોભીપણું શેના માટે? આપણે જાણી ગયા છે કે ભાઈ આ ભૌતિક દુનિયામાં આપણે કોઈ ચીજનો સ્વામિત્વ કેળવવાનો આપણને કોઈ અધિકાર છે નહીં, કઈ સાથે લઈ જવાના નથી, તો પછી લોભી શું કામે થવું આપણે? જે છે બધું બરાબર છે, ભગવાનની કૃપાથી મળે છે, અને ભગવાનની કૃપાથી આપણને બધું બરાબર છે. એ પ્રમાણે સૌમ્યતા એટલે કે સોબરનેસ, ડેફિનેટલી જ્યાં શાંતિ અને સાદાઈ હોય ત્યાં સોબરનેસ ઓટોમેટિકલી આવી જાય, અને જ્યાં સોબરનેસ આવે ત્યાં ઓટોમેટિકલી લજ્જા બી આવી જાય. હવે લજ્જા તમે કહેશો કે ભક્તને લજ્જા વળી શેની વળી? એને શેનાથી શરમ રાખવાની?
તો ભક્તને લજ્જા શેની રાખવાની? તો કે ભાઈ એનાથી જે મોટા ભક્ત હોય અથવા જે આપણે એવા બીજા ભક્તોનો જે સંઘ હોય એ બધાની સાથે આપણે એકબીજા પૂર્વક આપણે વિવેકપૂર્વક રહેવાનું, વિનમ્રતાથી રાખવાનું, આપણે જે આપણે મેનર્સ ફોલો કરવી જોઈએ એ બધું લજ્જામાં આવી જાય. આપણે એમ નહીં કે ભાઈ આપણે બધા એકબીજાના ભક્તો પ્રત્યે બી આપણે ઉછળાઈ આપણે રાખીએ, તોછડાઈ રાખીએ, એવું બધું આપણે. તો આ રીતે આપણે લજ્જાનું ડેફિનેશન એ રીતે છે કે ભાઈ ભક્તો વચ્ચે બી આપણે સરસ મજાનો આપણે એમિકેબલ રિલેશન્સ હોવા જોઈએ, શાંતિપ્રિય રિલેશન્સ હોવા જોઈએ આપણે, અને એકબીજા ભક્તોનો આપણે આદર કરવાનો, એને માન આપવાનું, એને પ્રણામ કરવાનું, એને દંડવત પ્રણામ કરવાનું, એ બધું આપણે હોવું જોઈએ. આ બધું આપણે લજ્જામાં આવી જાય. અને નિશ્ચય એટલે કે ભાઈ આપણે પોતાનો જે દ્રઢ નિશ્ચયપૂર્વક ભક્તિ માર્ગ ઉપર આગળ વધવાનું અને જેટલું થાય એટલું આધ્યાત્મિક જ્ઞાન કેળવવાનું એનો નિશ્ચય હોવો જોઈએ. હવે તેજ એટલે કે જે માણસમાં આવી રીતે સૌમ્યતા હોય, સાદાઈ હોય, અને આપણે ક્રોધ ન કરતો હોય, બીજા બધાને આપણે જે પ્રમાણે રિસ્પેક્ટ ની બધા રીતે જોતો હોય, બધાને પ્રત્યે દયાળુ રાખતો હોય, એ માણસમાં છે ને એક ઓટોમેટિકલી પ્રકારનું છે ને તેજ આવી જાય. તેજ એટલે કે શોર્ટમાં આપણે લઈએ કે ભાઈ ઓરા, એટલે કે આવા માણસો ક્યાંય પણ જઈને ઉભા રહીએ ને તો એનું ઓટોમેટિકલી છે ને તેજ આવે, એટલે ઓરા એની આજુબાજુમાં એવો પ્રગટતો હોય, અથવા એક આની આજુબાજુમાં એવી સરસ મજાની એનર્જી પ્રગટતી હોય કે જેથી કરીને બધા લોકો જે સાત્વિક માણસો હોય એના તરફ આકર્ષાય. અને બીજી રીતે બી આપણે જોઈ શકીએ કે એનું તેજ એટલું બધું ને એવું હોય કે જે ખોટા માણસો હોય અથવા જે અસુરી માણસો હોય ને એ દૂર બી ભાગવા માંડે. એટલે કે બંને રીતે આપણે તેજને સરસ રીતે સમજી શકીએ કે ભાઈ સાત્વિક માણસોની લોકો આકર્ષે અને અસુરી માણસો એનાથી દૂર ભાગે. એટલે જે મેગ્નેટ માનું કેમ નોર્થ પોલ ને સાઉથ પોલ જેવું હોય ને એવી બંને રીતે આપણે તે એવા જે સાત્વિક માણસો હોય છે, કારણ કે બધા દૈવી ગુણ હોય છે, એ પ્રમાણે એટ્રેક્ટ થાય અને બાકી બધા દૂર ભાગે. ક્ષમા એટલે કે ભાઈ બધાને માફ કરી દેવાનું, દયાળુ ભાવ હોય, બધા પ્રત્યે જીવ પ્રત્યે જો દયા ભાવ રાખતા હોય તો ક્ષમા પણ ઓટોમેટિકલી એમાં સાથે આવી જાય. પછી ધૈર્ય હોય, જ્યાં શાંતિ હોય, અહિંસા હોય, લજ્જા હોય, સૌમ્યતા હોય, સાદાઈ હોય, ત્યાં ધૈર્ય પણ ઓટોમેટિકલી આવવાનું છે. અને પવિત્રતા પણ જે આપણે શરીરની પવિત્રતા, આંતરિક પવિત્ર એટલે કે આત્મશુદ્ધિ, જ્યાં આત્મશુદ્ધિ હોય ત્યાં પવિત્રતા ઓટોમેટિકલી બધીની સાથે લિંકઅપ થવાની જ છે. અને જયારે આ બધું હોય ત્યારે જે ઈર્ષ્યાથી મુક્તિ એટલે કે પછી હવે એના મનમાં છે ને કોઈ જાતના કોઈ પ્રત્યે ઈર્ષ્યા ન હોય, અને માન સન્માનની પણ એવી કોઈ અભિલાષા ન હોય કે ભાઈ મને માન મળે કે મારું અપમાન થાય. એટલે કે આ રીતે બધા જે દૈવી ગુણો જે ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે સમજાવે છે આપણને, એ રીતે આપણે અહીંયા સંક્ષિપ્તમાં સમજ્યા. અને ભગવાન શ્રી કૃષ્ણ જેમ કહે છે પ્રમાણે આ બધા સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિ સંપન્ન દેવ તુલ્ય મનુષ્યમાં જોવા મળે છે. એટલે કે એઝ ગુડ એઝ આપણને દેવોની કેટેગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ મૂકી દે છે, આમ આપણને કહે છે. એટલે કે આ 26 ગુણો આપણે સમજ્યા. હવે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પછી આપણે અસુરી ગુણો વર્ણવશે. અને સંક્ષિપ્તમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ 1 થી 3 શ્લોકમાં 26 ગુણો બતાવી દે છે, અને પછી ચોથા શ્લોકથી લઈને 20મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ છે ને અસુરી ગુણો એક ગુણો કરીને બી વર્ણવતા જશે. અને કોકમાં ગુણોની સાથે સાથે એ લોકોને વિચાર કરવાની પ્રક્રિયા કેવી હોય છે, કાર્ય કરવાની પ્રણાલિકા કેવી હોય છે, એ લોકોની મનસ્થિતિ કેવી હોય છે, કેવી એ લોકો બધા એમાં પ્રવૃત્ત થયેલા હોય છે, એ બધું ચીજ બી સાથે સાથે સમજાવતા જશે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે શું છે, દૈવી ગુણોને ખાલી મેન્શન કરી દીધા, એને ડિસ્ક્રાઇબ ઓછા કર્યા, પણ અસુરી ગુણોને 20મા શ્લોક સુધી વર્ણવશે સારી રીતે. શું કામે? કારણ કે અત્યારે હવે આપણે કલિયુગમાં જીવીએ છીએ, તો આપણને શું છે, આપણે બધા માની લો આસ્તે આસ્તે દૈવી ગુણો કેળવવાના છે. પણ જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોક સુધી અસુરી ગુણો જે વર્ણવે છે એનો લાભ આપણે એવી રીતે લેવાનો છે કે કાલે ઉઠીને આપણે કલિયુગમાં મોસ્ટલી આજુબાજુ આપણા બધા જો અસુરી ગુણોથી વીંટળાયેલા હોઈએ, અથવા તો આપણા પોતાના એવા કોઈ અસુરી ગુણો હોય તો એ પણ આપણે એનાથી દૂર રહીએ, એવો આપણે બધા માણસોથી દૂર રહીએ, અને પોતાનામાં જેવા ગુણ હોય તો એ પણ આપણે એને કાઢવાની આપણે કોશિશ કરીએ, પ્રયત્ન કરીએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ બહુ સરસ રીતે વર્ણવે છે. તો ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સૌપ્રથમ આપણને અહીંયા 5 ગુણો કહે છે, કે એટલે આપણે કહી શકીએ કે દુર્ગુણ, ગુણો તો નહીં પણ દુર્ગુણ. એ પાર્થ દંભ એટલે કે દેખાડો, ઘમંડ એટલે કે અભિમાન, ઘમંડ અને અભિમાન. અચ્છા, એ બે વચ્ચે બી આપણે શું ડિફરન્સ છે એ બી જાણી લઈએ આપણે. અથવા કોણ મને કહેશે ઘમંડ અને અભિમાન વચ્ચે શું ફરક હોય છે? હરે કૃષ્ણ. કોઈ પ્રયત્ન કરશે? ઘમંડ અને અભિમાન બે વચ્ચેનો ડિફરન્સ. હરે કૃષ્ણ. અભિમાન સેલ્ફ હોય છે, પોતાના માટેનું,
અને ઘમંડ છે એ બીજાને દર્શાવે બધાની વચ્ચે કે હું કેટલું કમાયો છું, કેટલું સ્ટેબલ થયો છું લાઈફમાં, કેટલું આગળ વધ્યો છું, એનું ઘમંડ હોય. અને અભિમાનમાં બરાબર. સેલ્ફ નું હોય કે ભાઈ હું કેટલું ભણેલો છું, કેવી રીતે મારું સ્ટેટસ છે, એ રીતનો તફાવત હું માનું ત્યાં સુધી છે. ધન્યવાદ મહેશ પ્રભુજી. આપ રિપીટર છો, મોરલેસ તો પરફેક્ટ જવાબ આપ્યો છે. નવા ભક્તોમાંથી કોઈ પ્રયત્ન કરી શકે? હજી તો એકદમ જે પ્રોપર વર્ડ છે એ નથી આવ્યા હજી મારી પાસે. આપણે પોતાનો દેખાવ હોય, સ્વતંત્ર શરીરનું બાંધો હોય, એ બધી વસ્તુ જે છે એ પોતાનું અભિમાન દર્શાવે કદાચ. બરોબર, એકદમ મોરલેસ અભિમાન આપણે બહુ સરસ રીતે વર્ણવ્યું છે આપણે. પણ હવે ઘમંડ બી થોડુંક જોઈએ, કોઈ નવા ભક્તોમાંથી પ્રયત્ન કરે કે ઘમંડ અને અભિમાન વચ્ચે ફરક શું હોય છે. હરે કૃષ્ણ. કોણ કોણ છે આપણી સાથે આજે? શૈલેષ પ્રભુજી, આપ થોડો પ્રયત્ન કરી શકો છો? હરે કૃષ્ણ પ્રભુજી. હમ આઈ થિંક ઘમંડ એટલે એમ કે ભાઈ તમે ઇન્ટરનલી ફીલ કરતા હોય અને બીજાને બતાવવા માંગતા હોય, મતલબ ઇન્ટરનલી યુ ફીલ કે આ વસ્તુ છે મારી પાસે, કે આવું છે, અને અભિમાન બીજાને નીચું બતાવીને આગળ રહેવું એમ કે ભાઈ તારા કરતા મારી પાસે વધારે છે. આઈ થિંક આઈ ડોન્ટ નો એક્ઝેક્ટલી. ઓકે, એનીવે ચાલો, ગુડ ટ્રાય. ધન્યવાદ શૈલેષ પ્રભુજી. હિરલ માતાજી, આપ પ્રયત્ન કરી શકો છો? બસ આજે કીધું એ જ પ્રમાણે હું પણ સમજી કે ભાઈ પોતાની જાત પર અંદરથી તમે આમ બીજાને બતાવો નહીં, પણ પોતે એવું અનુભવો કે ભાઈ ના હું સુંદર છું, કે મારું શરીર સારું છે, કે ભાઈ મારી પાસે આવું રૂપ છે બીજા પાસે નથી. એક પ્રકારનું અભિમાન છે એનું, અને જે બીજાને માટે દેખાવ કરે એ ઘમંડ છે. ઓકે, ધન્યવાદ માતાજી, આપે પ્રયત્ન સારો કર્યો. આપનો જવાબ એ મોરલેસ બરોબર છે. હવે આપણે સંક્ષિપ્તમાં જાણી લઈએ કે કોઈ ઘણીવાર આપણને આવો કોઈ પ્રશ્ન પૂછે કે ભાઈ ઘમંડ અને અભિમાનમાં ફરક શું, અથવા બહુ પાતળી લાઈન બધી ચીજ હોય તો આપણે શું છે એને આપણે થોડું ડિસ્ક્રિપ્શનમાં આપણે ઉતરી જઈએ આપણે, અને સંક્ષિપ્તમાં આપણે જો એને જવાબ આપવો હોય તો એ રીતે છે કે ભાઈ ઘમંડ એટલે કે શું, આપણે જે બધી ભૌતિક ચીજ વસ્તુઓ બધી હોય છે ને એના આપણી જે આપણે પોઝિશન આપણે જે કહીએ, આપણી પાસે આપણે એને ધારણ કરીએ છીએ, એના ઉપર આપણને જે ચીજ આપણને થાય છે મન પ્રક્રિયા, એને આપણે ઘમંડ કહીએ. જેમ કે પૈસાનો ઘમંડ હોય આપણે, કે ભાઈ કોઈ સારી એવી પ્રોપર્ટી હોય એની પાસે, એનો ઘમંડ હોય, અથવા તો કોઈ સારી એવી ગાડી ને બધું હોય, બધી ચીજોનો એને ઘમંડ હોય. એટલે કે આ બધી શું છે, ભૌતિક દુનિયાના રિલેટેડ આપણે ઘમંડ વાપરીએ છીએ. અને અભિમાન શું છે, જે મોસ્ટલી આ બધા ઓલમોસ્ટ પરફેક્ટ જવાબ આપ્યો છે. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો. કે અભિમાન છે ને નોર્મલી આપણી પોઝિશન આપણે પર્સનલ રીતે હોય, કે જે અવ્યક્ત રૂપમાં હોય. ભૌતિક ચીજો આપણે શું વ્યક્ત રૂપમાં હોય, કે જે આપણે ઘમંડ રીતે આપણે બધાને દર્શાવી શકીએ, દેખાડી શકીએ કે જો મારી પાસે આમ છે, ઓલું છે, આવી રીતે છે ને બધું. અને અભિમાન શું હોય, બધું મોસ્ટલી અવ્યક્ત રૂપમાં હોય. જેમ કે માની લો કોઈ કે આપણે કીધું કે સુંદરતા, એ પણ બરાબર છે. ઘણા લોકો પોતાની સુંદરતા ઉપર અભિમાન હોય, ઘણા લોકોને પછી શું પોતાની વિદ્યા ઉપર અભિમાન હોય, પોતે જે ડિગ્રીઓ મેળવેલી હોય એના ઉપર અભિમાન હોય, ઘણા લોકોને પછી પોતાના હોદ્દા ઉપર અભિમાન હોય, પોતે કોઈક એવું સ્ટેટસ ધરાવતો હોય તેના ઉપર એને અભિમાન હોય, ઘણા લોકો કોઈકની એવી પોઝિશન હોય કે ભાઈ ચાલો હું તો આટલી ઊંચી પોઝિશન ઉપર બેઠેલો છું, તો એ બધી ચીજ અભિમાનમાં આવી જાય છે, કે જેને આપણે વ્યક્ત નથી કરી શકતા, પણ અવ્યક્ત રીતે હોય છે આપણે. અને અભિમાન છે ને ઘણી વાર આપણે ક્યારેક ક્યારેક ગુડ સેન્સમાં બી વપરાય છે. ઘમંડ મોસ્ટલી નેગેટિવ સેન્સમાં વપરાય છે. અભિમાન ક્યારેક ક્યારેક આપણે ગુડ સેન્સમાં બી એવી રીતે વાપરીએ છીએ કે ભાઈ શું કહીએ છીએ, ભાઈ મને મારા દીકરા ઉપર અભિમાન છે, મને મારી દીકરી ઉપર અભિમાન છે, કે ભાઈ એના આટલા સારા ગુણ છે. કેવી રીતે કોઈ આવીને આપણી સામે પ્રશંસા કરે કે ભાઈ દીકરા દીકરીની કોઈ, તો આપણે શું કહીએ કે હા ભાઈ હું એના માટે પ્રાઉડ ફીલ કરું છું, મને એના ઉપર અભિમાન છે, મારી દીકરી ઉપર, એને આટલું સારું કામ કર્યું, એને આટલી સિદ્ધિ મેળવી, એવી રીતે આપણે કહીએ છીએ. એટલે ક્યારેક એ સારા સેન્સમાં બી વપરાય છે આપણે. અને જે એરોગેન્ટ વર્ડ છે, એટલે કે અથવા તો ઘમંડની રીતે જે છે મોસ્ટલી નેગેટિવ સેન્સમાં વપરાય છે આપણે. તો આ થયો આપણે થીન લાઈન ડિફરન્સ, કે જો કોઈને કેવું હોય કે ભાઈ ઘમંડ અને અભિમાન વચ્ચે શું, તો કે ઘમંડ મોસ્ટલી આપણે ભૌતિક અથવા મટીરિયલ પોઝિશન ઉપર આપણે કેળવીએ છીએ, અને અભિમાન શું છે આપણે કે અવ્યક્ત, એટલે કે જે ચીજ દેખાતી ન હોય પણ એવી રીતે હોય છે, એને આપણે અભિમાન આપણે વાપરીએ છીએ એના માટે. પછી ભગવાન બીજી 3 ચીજ કહે છે કે આપણે ક્રોધ, ગુસ્સો, કઠોરતા, એટલે કે રિજિડનેસ, આમ જ થવું જોઈએ, એમ જ થવું જોઈએ, મેં કીધું એટલે આમ જ થવું જોઈએ, એવું બધું,
અને અજ્ઞાન એટલે કે આત્મજ્ઞાન ને બધું કઈ ન હોય એ રીતે આ પાંચેય ચીજ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવીને કહે છે કે આ આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણો અથવા દુર્ગુણો છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં આપણને 5 કેરેક્ટરિસ્ટિક મેન્શન કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આગળના શ્લોકોમાં આપણને સમજાવશે કે આ લોકોની જીવવાની સ્ટાઇલ કેવી હોય છે, કેવું વિચારે છે, કેવી ક્રિયામાં પ્રવૃત્ત થાય છે, કેવી એક્ટિવિટી કરતા હોય છે, એ બધું આપણને સમજાવશે. તો 5મા શ્લોકમાં કહે છે દિવ્ય ગુણો મોક્ષને માટે અનુકૂળ છે, એટલે કે આપણે મોક્ષ માટે આપણે સુટેબલ છે, કારણ કે ત્યાં જ આપણે શું છે આપણે 15મા અધ્યાયમાં ગઈકાલે બી આપણે જોઈ ગયા હતા કે લેવલ સુધી આપણે પહોંચવું જોઈએ. ત્યાંથી શું જેમ કે શું ફ્લાઇટ અથવા રનવે અને ટેક ઓફ ઉપર લઈ જઈ શકે. તો આપણે રનવે છે ને આપણા માટે દિવ્ય ગુણ છે. જો દિવ્ય ગુણ આપણે ત્યાં સુધી પહોંચીએ અથવા જેટલા સાત્વિક ગુણ મેં કેળવીએ ત્યાંથી પછી છે ને આપણી ફ્લાઇટ જર્ની શરૂ થાય, એટલે કે ત્યાંથી આપણું રનવે ઉપર સર આપણે જરૂર થઈએ અને આપણે ઉચ્ચતર લોક અથવા ટેક ઓફ કરીને આપણે ઉચ્ચતર લોક તરફ જઈએ. અને ઓર જો કેળવતા જઈએ તો કદાચ આપણને મોક્ષ અથવા મુક્તિ પણ મળી શકે. એટલે કે માટે આપણે એના માટે સુટેબલ છે. ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? અનુકૂળ છે, એટલે કે એના માટે સુટેબલ છે. શેના માટે? તો કે મોક્ષ અને મુક્તિ માટે. કયા ગુણો? તો કે દિવ્ય ગુણો, જે આપણને 26 ગુણો ભગવાન શ્રી કૃષ્ણે બતાવ્યા એ પ્રમાણે. અને આસુરી ગુણ છે એ બંધન આપવા માટે છે. જે પ્રમાણે 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે સકામ કર્મથી બંધાઈ જાય છે અને એ પ્રમાણેની ગતિ થાય છે. તો એમાં બધા આસુરી ગુણ જે છે, જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને નીચલી યોનિમાં જાય છે, એ રીતે આપણે આસુરી ગુણોથી માણસો સકામ કર્મથી બંધાઈ જાય છે અને પોતાની અધોગતિ કરે છે. કદાચ મનુષ્ય જન્મ મળવાના ચાન્સ બહુ ઓછા રહે છે અને એવી રીતે અલગ અલગ યોનિમાં જન્મ પામે છે. હવે એક ચીજ ભગવાન શ્રી કૃષ્ણ એડિશનલ આમાં એડ કરે છે, એક સર્ટિફિકેટ આપે છે પાંડુપુત્રને, એટલે કે અર્જુનને. હે પાંડુપુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દૈવી ગુણો સાથે જન્મ્યો છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પાંડુને આપણે એટલે કે અર્જુનને આપણે પાંડુપુત્રને સર્ટિફિકેટ શું કામ આપે છે? આપણે ભગવાન એ સર્ટિફિકેટ આપવાની જરૂરત શું હતી પાંડુપુત્રને? કોઈ કહેશે મને આનો જવાબ? પ્રયત્ન કરી શકે? હરે કૃષ્ણ. એટલે પ્રભુજી મને એવું લાગે છે કે એમણે એવું એટલા માટે કીધું છે કે અર્જુન દૈવી ગુણ સાથે જન્મ્યો છે, એટલે ચિંતા કરીશ નહીં કે તું યુદ્ધ કરીશ તો તને પાપ નહીં લાગે, તું તારી ગતિ મુક્તિ તરફ જ છે, તને પાપ નહીં લાગે, કારણ કે તારું કર્મ તો કરવાનું છે, યુદ્ધ કરવું જ. એટલા માટે તું ચિંતા કરીશ નહીં કે પાપ નહીં લાગે. શેનું પાપ નહીં લાગે? એટલે એને જે થાય છે ને કે મને આ બધાને હું મારીશ તો મને પાપ લાગશે, અથવા તો એટલા માટે એમ કે છે તને પાપ નહીં લાગે, તું યુદ્ધ કર, કારણ કે તું દૈવી ગુણો સાથે જન્મ્યો છે. ઓકે, ધન્યવાદ માતાજી, બહુ પરફેક્ટ જવાબ આપ્યો આપણે. ધન્યવાદ હર્ષા માતાજી. તો હવે આપણે શું છે કે મેં કોઈક મને પ્રશ્ન પૂછ્યો હતો આપણે ગઈકાલે કે પરમ દિવસે, મને ખ્યાલ નથી, મારા ખ્યાલથી કદાચ શૈલેષ પ્રભુજી હતો કે ભાઈ લેવલ 1 અને લેવલ 2 માં ફરક શું હોય છે. તો આ જ બધી ચીજ છે ને આપણે ડીપલી આપણે છે ને આપણે દરેક શ્લોકને છે ને આપણે સ્ટડી કરીએ છીએ કે ભાઈ એમાં ભાવાર્થ શું હતો, ભગવાન શ્રી કૃષ્ણ શું કામે આમ કીધું, એનો ગુહ્ય મિનિંગ શું હતો. આ બધી ચીજ આપણે કવર કરવાની કોશિશ કરીએ છીએ. અત્યારે જેમ આપણને ટાઈમ મળ્યો છે એ પ્રમાણે આપણે પણ અત્યારે ડીપલી જઈએ છીએ. એઝ ગુડ એઝ સમજી લો કે અત્યારે તમે લેવલ 2 ના જ આપણે 16મો અધ્યાય કમ્પ્લીટ કરો છો, એમ રીતે સમજવાનું છે. કારણ કે આ ચીજ બધું શું છે, આપણે લેવલ 1 માં ખાલી અહીંયા સુધી આપણે સમજી લઈએ અને પછી આપણે જે શ્લોકને આપણે ગો થ્રુ કરી લઈએ છીએ. આપણે આટલું ડીપલી નથી સમજતા કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે ત્યારે પાંડુને કીધું કે ભાઈ તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું તો દૈવી ગુણો સાથે જન્મ્યો છે, આ સર્ટિફિકેટ આપવાની શું જરૂર હતી. તો જે પ્રમાણે ડેફિનેટલી હર્ષા માતાજીએ જવાબ આપ્યો એ સાચો છે કે ત્યારે અર્જુનને શું લાગતું હતું કે ભાઈ હું પાપ કરવા જઈ રહ્યો છું, કે ભાઈ અસુર લોકો બી તો આ બધાને મારી શકે છે, આ લોકોની બધાની સામે લડી શકે છે, અને તો એ લોકોને પણ તો પાપ લાગશે ને બધું લાગશે. તો આજે હું પણ જો આ યુદ્ધ લડી રહ્યો છું તો કદાચ મને બી પાપ લાગે. એક એવી બી એના મનમાં થિંકિંગ હોય. હજી નો કે બધા એના ડાઉટ ક્લિયર થઈ ગયા હતા, તેમ છતાં પણ હજી પણ ભગવાન શ્રી કૃષ્ણ એડ કરીને એને કહે છે ભાઈ આલે બેટા સર્ટિફિકેટ તારા હાથમાં આપું છું કે ભાઈ તને કોઈ જાતનું કઈ પાપ લાગવાનું નથી, તું તારો સ્વધર્મ નિભાવવાનો છે. અને હજી એક કારણ છે આપણે ગુહ્ય કારણ છે. આપણે આ તો ઠીક છે, ચાલો આપણે બધા અત્યાર સુધીના જે શ્લોકો બધું આપણે અધ્યાય કર્યું એમાંથી આપણે તારેવું, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આ સર્ટિફિકેટ આપે છે પાંડુપુત્રને. પણ હજી એક બીજું કારણ, ગુહ્ય કારણ શું છે કે ભાઈ આપણે શું છે એ ટાઈમમાં બી છે ને એવો સમય હતો કે ઘણા લોકો છે ને આપણે પાંડુ ને બધા માટે આપણે કમેન્ટ્સ ને બધું કરતા કે ભાઈ એને તો પોતાની પત્નીને દાવ ઉપર લગાડી,
ધર્મરાજા કહેવાય છે, પણ એ પોતે તો જુગાર રમવા બેઠા, બધું હારી ગયા, રાજપાટ બધું હારી ગયા, પોતે પત્નીને દાવ ઉપર લગાડી. તો આ બધું કર્મ એને શું કામે કરવાનું હતું? શું કામે આવી રીતે એ લોકો એમાં પ્રવૃત્ત થયા? શું કેવી રીતે આપણે કહીએ છીએ કે એ લોકો બધા આપણે પુણ્ય આત્મા ને બધી હતી? એટલે કે એવું નથી કે ક્યાંય ડાઉટ ન કરે. ઇવન ભગવાન શ્રી રામ ઉપર પણ સીતાજી મૈયા ઉપર એક ધોબીએ ડાઉટ કર્યો હતો અને એ પ્રમાણે ટીકા કરી હતી. એટલે કે આવા માણસો છે ને આપણને દરેકે દરેક યુગમાં મળી જવાના છે આપણને. તો એ રીતે શું છે, ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે ભાઈ તું તો દૈવી ગુણ સાથે જન્મ્યો છે અને તું ચિંતા કરીશ નહીં. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી બીજી રીતે બી આમ અમને ગુહ્ય રીતે સમજાવે છે. બોલવા વાળા તો બધા છે, કોઈના મોઢે આપણે તાળું નથી બાંધવી જવાના. અને બધા યુગમાં બધા આવી કંઈક ને કંઈક કમેન્ટ કરે છે આપણે. તો આ જે પાંડવ પુત્ર હતા બધા પુણ્ય આત્મા હતા અને બધા ભગવાન શ્રી કૃષ્ણના દૈવી ગુણના રક્ષણ હેઠળ હતા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે સર્ટિફિકેટ આપતા હોય અને એમને જ એ લોકોનું પ્રોટેક્શન મળ્યું હતું, જે પ્રમાણે અર્જુનને પણ મળ્યું આપણે, તો પછી આપણે લોકો કોણ છે એના ઉપર કમેન્ટ પાસ કરવા વાળા? અને જ્યારે આપણે ડીપલી આ બધી ચીજો સમજીએ ને કે ભાઈ કેવી રીતે ધર્મરાજા યુધિષ્ઠિરને તે આપણે ધ્રુત કીડા વચ્ચે બોલાવવામાં આવ્યા, કેવા એને ટ્રેપ કરાવવામાં આવ્યા, તો એ જયારે ભાગવતમાં બધું વાંચીએ ને ત્યારે આપણા પોતાના પછી આંખમાંથી આંસુ નીકળી પડે કે આવી રીતે આટલા સત માણસને આવી રીતે ટ્રેપ કરીને બધા એની સામે ષડયંત્રો રચાવવામાં આવ્યા. એટલે કે આ રીતે આપણે સમજવાનું છે. હવે પછી આપણે 6થા શ્લોકમાં જોઈએ, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, આ જગતમાં સર્જન પામેલા જીવો બે પ્રકારના હોય છે. એક દૈવી કહેવાય છે અને બીજા આસુરી કહેવાય છે. મેં અગાઉ તને દૈવી ગુણો વિસ્તારથી સમજાવ્યા છે, હવે આસુરી ગુણો વિશે સાંભળ. હવે આમાં એક છે સૌથી પહેલા એક ચીજ કહી દઉં જેમાં આપણે છે ને આમાં કન્ફ્યુઝ થવાની જરૂર નથી. તમે કહેશો કે ભાઈ ગયા અધ્યાયમાં તો ભગવાન શ્રી કૃષ્ણ જીવોના બે પ્રકાર બતાવ્યા, ચ્યુત અને અચ્યુત, ક્ષર અથવા અક્ષર. તો અહીંયા પાછા બીજા બે પ્રકાર કે છે કે દૈવી અને આસુરી. તો બેમાં છે ને બહુ મોટો ડિફરન્સ છે. આપણે શું ડિફરન્સ છે ખબર છે? જે ભગવાન શ્રી કૃષ્ણ 15મા અધ્યાયમાં આપણને જે પ્રકારની આત્મા વર્ણવે છે એમાં શું છે, બંને આત્મા ઇન્ડિપેન્ડન્ટ આત્મા છે. એક આત્માએ શરીર છોડી દીધું છે અને બીજી આત્મા પ્રવેશી રહી છે. એટલે કે ત્યારે એ પ્રમાણે ક્ષર અને અક્ષર અને ચ્યુત અને અચ્યુત વપરાય છે કે જે આ ભૌતિક દુનિયામાં જ રહે છે. અને જે બીજી આત્મા જે છે, પ્રકાર જે છે, એટલે કે અચ્યુત અથવા તો આપણે અક્ષર તરીકે જે વૈકુંઠ લોકમાં અથવા ભગવાનની સાથે ત્યાં પહોંચી જાય છે, એ ટાઈપથી ડિફરન્સ સમજાવે છે. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું ડિફરન્સ સમજાવે છે? તો કે ભાઈ એકદમ ક્લિયર કરેલું છે કે જગતમાં સર્જન પામેલા, એટલે કે ત્યારે જે બે આત્માની કન્ડિશન છે ને એ બંને આત્મામાં શરીર છે નહીં. ચ્યુત અને અચ્યુત, ક્ષર અથવા અક્ષર, બંનેમાં શરીર છે જ નહીં. ત્યારે અહીંયા જે બે પ્રકાર સમજાવે છે ને એમાં શરીર છે. કારણ કે એમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું જગતમાં સર્જન પામેલા, એટલે કે આપણે જયારે આ ભૌતિક દુનિયામાં આવી ગયા હોય, ગમે તે યોનિમાં આપણે જન્મ લીધેલો હોય, એટલે કે મોસ્ટલી તો જે મનુષ્ય જીવો જ આવ્યા, કારણ કે એમાં દૈવી અને આસુરી ગુણો બધા હોય છે. એટલે કે બંનેમાં આપણા શરીર છે. ત્યારે ઓલામાં બે પ્રકાર જે સમજાવે છે એમાં શરીર નથી બંનેમાં. ત્યારે આમાં શરીર લઈને જે પ્રમાણે આપણે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ એ પ્રમાણે આપણે દૈવી ગુણો અને અસુરી ગુણો જે બધા કેળવ્યા છે એ પ્રમાણે આપણે કેળવીએ છીએ. અને એ પ્રમાણે કહે છે કે મેં અગાઉ તને દૈવી ગુણો વિસ્તારથી સમજાવ્યા, હવે અસુરી ગુણો વિશે સાંભળ. એટલે કે આવું કોઈ કન્ફ્યુઝન આપણે ક્રિએટ કરવાની જરૂર નથી આપણે. નહીં તો ઘણા લોકોને આવું કન્ફ્યુઝન થાય કે વાહ બીજા બે પ્રકાર કીધા, અહીંયા પાછા બીજા બે પ્રકાર કે છે, અને કેવી રીતે લેવા આપણે? કારણ કે વર્ડિંગ તમે જોજો તો એ છે જીવોના બે પ્રકાર છે. તો ત્યારે પણ એ શ્લોકમાં એ જ કે છે. હવે હું તને સમજાવીશ કે જીવોના બે પ્રકાર હોય છે એવી રીતે. હવે 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હવે અહીંયાથી છે ને ભગવાન શ્રી કૃષ્ણ એનું આચરણ, એની મનસ્થિતિ, એની વિચારવાની પ્રક્રિયા બધી કેવી હોય છે એની બધી અસુરી ગુણો પ્રત્યે વર્ણવે છે. તો 7મા શ્લોકમાં પહેલા કહે છે કે જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું આ જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. હવે જ્યાં 3 ચીજ ન હોય ત્યાં ડેફિનેટલી તમે કેવી રીતે એક્સપેક્ટ કરી શકો કે એને ખબર છે કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. પવિત્રતા એટલે કે ના આત્માની પવિત્રતા છે, ના આત્માની શુદ્ધતા છે, ના કાંઈ શરીરની બી તો આપણે ભૂલી જાઓ. અને ના ઉચિત આચરણ એટલે કે જેવી રીતે જો આત્માની પવિત્રતા ન હોય, જ્ઞાન ને બધું બી ન હોય, તો એનું જે આચરણ હોય એ પણ એવું જ બધું હોય. આપણે ફોટાથી બી આપણે થોડું ઘણું સિમ્બોલિક રીતે બી સમજી શકો છો. અને સત્ય બી જોવા મળતું નથી સત્ય જોવા મળતું. એટલે કે આ રીતે એ લોકો હંમેશા કેવા કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય છે. એ લોકો પોતે માને છે કે આ બધું અમે જે કરીએ છીએ બધું બરાબર કરીએ છીએ, કારણ કે એને પ્રમાણે વિચાર શક્તિ પ્રમાણે ચાલે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ લોકો જાણતા નથી હોતા કે શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ. અને એના જે મૂળ કારણ છે અહીંયા કારણે બતાવે છે. હવે
આ લોકો જાણતા નથી હોતા કે શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ. તો હવે એ લોકોની વિચાર પ્રક્રિયા કેવી હશે? તો એ ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને આગલા શ્લોકમાં કહેશે. તેઓ કહે છે એટલે કે આવા અસુરી લોકો કહે છે. કોઈ માણસ કે ક્યારે? જ્યારે એ પ્રમાણે એવું વિચારતા હોય ત્યારે. પેલા શું માઇન્ડમાં આપણા વિચાર આવે પછી આપણે એની સાથે એને આપણે પ્રગટાવીએ. એટલે કે હવે એ લોકો કેવું વિચારે છે એના ઉપર ભગવાન શ્રી કૃષ્ણ પહોંચે છે કે ભાઈ તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, એટલે કે આ જગત ખોટું છે, તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કોઈ ઈશ્વર દ્વારા થતું નથી. ત્યારે આપણે 7મા અધ્યાયમાં સરસ રીતે જાણી ગયા હતા કે હવે આ ઈશ્વરનો આધાર જે છે ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. એમના થકી જેની પરા અને અપરા શક્તિ દ્વારા આ ભૌતિક દુનિયા સર્જાયેલી છે અને એમાં બધામાં જીવોનું નિરૂપણ થયેલું છે. એ રીતે આપણે સમજી ગયા હતા. તો કેવી રીતે કહી શકીએ કે ભાઈ એનો કોઈ આધાર નથી? અને એ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ નિયમન પણ એટલે કે કોઈ ભગવાન શ્રી કૃષ્ણ એનું નિયમન નથી કરતા. તો જયારે ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં આપણને એક સરસ મજાની કમ્પેરિઝન આપી હતી કે એક માળા રૂપી જે આપણે જોયો હતો શ્લોક હતો કે એ બધા રીતે હું એને ધારણ કરું છું અને માળામાં દરેક ચીજમાં જેમ ધાગો પસાર થાય છે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સ્થાવર તથા જંગમ, ચલ તથા અચલ બધી ચીજોમાં મારો વાસ રહેલો છે. એટલે કે એનું નિયમન અથવા ઓર્ગેનાઇઝિંગ બી બધું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા થાય છે. હવે હજી આ લોકો બીજું શું કે છે? તેમનું કહેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે. એટલે તે કામેચ્છા એટલે કોણ? તો કે આ ભૌતિક દુનિયા જે છે કામેચ્છાથી ઉત્પન્ન થયેલી છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. એટલે હવે એ લોકો એનું પોતાની હવે થિયોરી ચલાવે છે. પહેલા તો શું કીધું? ખોટું સાબિત કરવાની કોશિશ કરી કે ભાઈ ઈશ્વર નથી, કોઈ એને ધારણ નથી કરતું, કોઈ નિયમન નથી કરતું. હવે એને જયારે નગારે કોઈ ત્યારે એની સામે કોઈ પોતાની બીજી થિયોરી આપવી જોઈએ ને. હવે પોતાની થિયોરી આપે છે. પોતાની થિયોરી કેવી રીતે આપે છે? તો કે ભાઈ કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે. હવે જો કામેચ્છાથી ઉત્પન્ન થયેલું હોય તો આજની તારીખમાં બી ઘણા લોકો એવી છે ભગવાન શ્રી કૃષ્ણની આપણે સ્તુતિ કરે છે, પ્રાર્થના કરે છે, ગમે તેટલા પ્રયાસો કરે તો પણ બાળક નથી થતું અને ભગવાનની કૃપાથી પછી ક્યારેક એવી રીતે થાય છે. તો જો કામેચ્છાથી ઉત્પન્ન થતું હોય તો પછી કેમ પછી ભગવાન પાસે જવાની જરૂર છે? કેમ એના રૂપમાં આજે બધા જે આપણા સાયન્ટિફિક બધા જે પ્રયોગો બી ચાલી રહ્યા છે, ટેસ્ટ ટ્યુબ બેબી છે, આ છે તે છે, બધું શું કામ આ બધા ક્લિનિકો ચાલી રહ્યા છે? નો ડાઉટ એ લોકો પણ પોતપોતાની ભક્તિ ચલાવે છે, અલગ વાત છે. પણ જો એવી જ રીતે હોય તો બધું સાયન્સ રીતે જ હોય અને બધું કામેચ્છાથી જ ઉત્પન્ન થતું હોય તો આવા બધા બી આપણે કરવાની એની પાસે જવાની જરૂર જ શું છે આપણે? એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે બધાની પોતપોતાની પ્રમાણે થિયોરીની પ્રમાણે લોકો ચલાવે છે. હવે પછી હજી 9મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એવો નિષ્કર્ષ. એટલે કે એવો નિષ્કર્ષ એટલે કેવો નિષ્કર્ષ? આવો ટોટલી પોતાની જે નેગેટિવ થિયોરી ચલાવી કે ભાઈ કામેચ્છાથી દ્વારા જ દુનિયા ઉત્પન્ન થયેલી છે ને એના સિવાય બીજું કોઈ કારણ નથી. એટલે કે આવો નિષ્કર્ષ નું અનુગમન કરીને એટલે કે એને ફોલો કરીને અથવા તો આપણે અનુકરણ કરીને સાસુરી લોકો જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે અને જેવો બુદ્ધિહીન છે. ડેફિનેટલી આત્મજ્ઞાન તો હતું જ નહીં, જે થોડું ઘણું હતું એ પણ બધું લુપ્ત થઈ ગયું છે ને ખોઈ દીધું છે. અને જેઓ બુદ્ધિહીન છે ક્યારેક બુદ્ધિ મેળવવાની બી કોશિશ નથી કરી એટલે બુદ્ધિહીન કે છે. એવા બિનઉપયોગી અને ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત હોય છે કે જે સંસારનો વિનાશ કરવાને માટે હોય છે. હવે આ લોકો કેવા કાર્યમાં પ્રવૃત્ત હોય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે. તો કે ભાઈ શું છે? મોસ્ટલી આપણે આ સંસારનો વિનાશ કરવા માટે જ એ લોકો એવી કોઈક ને કોઈક એક્ટિવિટીમાં હોય છે. એમાં આપણે આજની તારીખમાં દાખલો લઈ શકીએ છીએ આપણે ટેરરિઝમ ને એ બધી જે હોય છે એક્ટિવિટી કે ભાઈ શું છે એને તમે ક્યારેક પૂછો ને કે ભાઈ તમે આ બધું શું કામે કરો છો? તમે તો કે ભાઈ હું એટલો દુઃખી છું, હું એટલો આમ છું, તને ખબર છે આમને. એટલે કે જે માણસ દુઃખી હોય, જે માણસમાં આવી બધી ચિંતા અને બધું ભરેલું હોય એ છે ને આવી બધી નેગેટિવ એક્ટિવિટીમાં પ્રવૃત્ત થતો હોય આપણે અને બીજાને બી પરેશાન કરવાની કોશિશ કરતા હોય આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી વિનાશ કરવાના પ્રવૃત્તિઓમાં એ લોકો પ્રવૃત્ત હોય છે. હવે પછી 10મા શ્લોકમાં આપણે જે આ બધા જે યુદ્ધ ને બધું જે થાય છે બધું એનું જ પરિણામ છે આપણે. પછી 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કદાપી સંતુષ્ટ ન થનારા કામનો આશ્રય લઈને તથા ગર્વના મદમાં તથા મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા આસુરી લોકો આ રીતે મોહગ્રસ્ત થઈને હંમેશા ક્ષણભંગુર વસ્તુ દ્વારા અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. એટલે કે અહીંયા તમે જોશો ભગવાન શ્રી કૃષ્ણ આપણને બધી પ્રક્રિયા બતાવે છે. ક્યાં તો કે ભાઈ કદાપી સંતુષ્ટ ન થનારા કામનો આશ્રય. એટલે કે આવી રીતે અનેક પ્રકારની ઈચ્છાઓ એ લોકો હોય છે અને એનાથી કોઈ સંતુષ્ટ તો થવાના જ નથી આપણે. પછી સાથે સાથે કે છે ગર્વના મદમાં એટલે કે ખોટી રીતે આપણે જે ઘમંડ ને બધું જે કેળવેલું હોય ને એટલે કે આપણે કે ને ભાઈ એને નશો ચડેલો છે ગર્વના મદમાં. એટલે કે ભાઈ આવો ખોટો ઘમંડ એના ઉપર ચડેલો છે. આપણે ઘણી વાર નથી કેતા કે ભાઈ તો ઘમંડના નશામાં બોલે છે.
એ તો એના ત્યારે ઘમંડનો અત્યારે આ તૂત ચડેલું છે એવી રીતે બોલે છે, એટલે કે ગર્વના મદમાં અને મિથ્યા પ્રતિષ્ઠામાં. જ્યારે આવી રીતે ગર્વ ને બધું હોય ત્યારે મિથ્યા પ્રતિષ્ઠા એટલે કે ફોલ્સ રેપ્યુટેશન અથવા અહંકાર ને બધું જ કેળવવું હોય છે, કેળવેલું હોય છે. અને આવી રીતે એમાં મનુષ્ય સંપૂર્ણ રીતે ડૂબેલો હોય છે. અને ડૂબેલા આસુરી લોકો આ રીતે મોહગ્રસ્ત થઈને હંમેશા ક્ષણભંગુર વસ્તુ દ્વારા, એટલે કે શું છે ક્ષણભંગુર વસ્તુનો મતલબ શું કે ભાઈ જે કાંઈ પણ એ લોકો જે પ્રાપ્ત કરવા માટે કરે છે બધી ટેમ્પરરી છે, પરમાનન્ટ કોઈ ચીજ નથી. પરમાનન્ટ શું છે તો કે ભાઈ ભગવાનની ભક્તિ ને એમને પ્રાપ્ત કરવાની કોશિશ કરવાની, એ જ ભક્તિનું બીજ જે છે એ જ પરમાનન્ટ છે, કારણ કે એનો કદી નાશ થતો નથી. બાકી બધી ચીજો ભૌતિક દુનિયામાં બધી ક્ષણભંગુર જ છે. અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ એ પણ કહે છે કે અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. ઘણીવાર તમે જોજો આ લોકો બી છે એક પોતાનું વ્રત લે. હવે કેવું વ્રત લે ખબર છે આપણને? ઘણીવાર આપણને હસવું બી આવે અને ઘણીવાર આપણને થાય કે જો તો માણસ આવી રીતે આમાં પ્રવૃત્ત થયેલો છે કે ભાઈ જેમ કે માની લો ઘણા લોકોને આવો કોઈ પીણાનો શોખ હોય કે ભાઈ તો કશું કે ભાઈ આજે ગુરુવાર છે ને આજે હું નથી લેતો. અરે ભાઈ એમાં પણ એનું વ્રત તારું મળે કે ભાઈ ગુરુવાર ને પીણાને શું લાગે વળગે તો કે ના ભાઈ આવી રીતે. પછી ક્યારેક કોઈ માંસાહાર કે એવું કઈ ખાતા હોય છે ત્યારે ખાવાનું તો ભાઈ ના આજે શનિવાર છે ને આજના દિવસે બાદ. હવે એમાં વળી કેવું ટાઈપનું વ્રત બોલે તો? અરે ભાઈ વ્રત લેવું છે તો ભાઈ એકાદશી નું વ્રત લે ને, જે ગઈકાલે ગઈ આપણે હજી હમણાં એનું વ્રત લે કે ભાઈ હું આજીવન એકાદશી કરીશ. અને એમાં પણ જેમ જેમ પ્રમાણે પ્રગતિ કર કે ભાઈ પેલા થોડી ફળાહારની સાથે કરી, ફરાળની સાથે કરી, પછી આપણે નિર્જલા કરે, એવા બધા વ્રત લે ને. એની બદલે તું આવા વ્રત લેસ કે ભાઈ ગુરુવારે નહીં ને શુક્રવારે આ ચીજ નહીં ને બધું. એટલે આવા આપણને ઘણી વાર એવું હસવું બી આપે. અને ઘણી વાર એવા બધા નેગેટિવ કર્મ બી છે કે ભાઈ ઓલાને તો હું આમ કરીને જ રહીશ, આને તો આમ કરીને જ રહીશ, એવા બધા વ્રત લે છે. પછી હવે 11 અને 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને એની સાથે સાથે લોકો વિશ્વાસ ધરાવે છે કે તેઓ વિશ્વાસ ધરાવે છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ એ જ માનવ સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે. એટલે કે આપણે જસ્ટ ફોટોમાંથી બી આપણે સમજી શકો છો કે આવી બધી જે આપણે ઇન્દ્રિય તૃપ્તિ અથવા શરીર સુખ માટેની જે પ્રવૃત્તિ હોય છે એ લોકોને ખાલી એકમાત્ર એક્ટિવિટી એ જ દેખાય છે, બીજું કઈ નથી દેખાતું. કે ના ભાઈ આ શરીરને ભોગવવું છે, શરીર સુખ માટે ભોગવવું છે, ઇન્દ્રિય તૃપ્તિ માટે જેટલું થાય આપણે ભૌતિક દુનિયામાંથી ભોગવવી છે આપણે, એના સિવાય એનો બીજો કોઈ લક્ષ્ય બી નથી હોતું, કોઈ ગોલ બી કઈ હોતું નથી. અને એને જે લોકો જરૂરિયાત સમજે છે એ રીતે અંતકાળ સુધી તેમની અપાર ચિંતા રહે છે. ડેફિનેટલી જ્યાં સુધી આમાં પ્રવૃત્ત રહેલા છે સંતોષ મળતો નથી એટલે ચિંતા તો રહેવાની જ છે આપણે, અને કે કન્ટિન્યુઅસલી રહે છે. તેઓ લક્ષાવધિ ચિંતાઓની જાળમાં બંધાયેલા રહીને અને કામ તથા ક્રોધમાં ડૂબેલા રહીને ઇન્દ્રિય તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. એટલે ઘણીવાર શું છે તમે જોજો એવી એક્ટિવિટીમાં લોકો પ્રવૃત્ત થયેલા હોય છે કે જેમાંથી લોકોનું એકમાત્ર લક્ષ્ય શું હોય છે કે ધન સંગ્રહ કરવું. કારણ કે ભૌતિક દુનિયામાં આપણે જાણી ગયા છે કે ભાઈ ધનથી ઘણી બધી એવી ભૌતિક દુનિયાનો બધી જરૂરિયાતો પૂરી થાય છે. અને ધન હોય તો એ પ્રમાણે આપણને બધી જે આવો મિથ્યા અહંકાર છે, ગર્વ છે, મધ્ય એ બધું આપણે બી પોસાય છે અથવા તો સંતોષાય છે. ટેમ્પરરી એટલે કે આવા બધા એ લોકો ધંધામાં પ્રવૃત્ત થયેલા હોય છે. એમાં પણ તમે જોજો જે બધી આપણે ઇલીગલ જે બધા જે ધંધા ને બધું હોય છે એમાં જે લોકો મોસ્ટલી પ્રવૃત્ત થયા હોય છે. આપણે દાખલા તરીકે લઈ શકીએ કે ભાઈ આપણે આ લીકર સેલ છે, ડ્રગ સેલ છે, અથવા તો દાણ ચોરી કરવી, એ બધું જે છે બધા આપણે ઇલીગલ ધંધા હોય છે અને એમાંથી જે લોકો બધા ધન સંગ્રહ કરતા હોય છે. એક બીજો દાખલો એ બી લઈ શકીએ આપણે કેસીનો બી. જે લોકો કેસીનો ને બધા ચલાવતા હોય છે એ લોકોની પ્રવૃત્તિ એ જ હોય છે કે ધન સંગ્રહ કરો, જેટલું થાય એટલું કરો. કારણ કે એ લોકોની દુકાન છે ને કલયુગમાં કોઈ દી બંધ નથી થવાની. આપણે આજે તમે જોજો ઘણી વાર આપણે બિચારો દૂધ વાળો આપણને દૂધ દેવા આવે છે, ડેઈલી આવે છે અને દિવાળીમાં જયારે બક્ષિસ માંગે છે ત્યારે આપણે 100, 200, 500 રૂપિયા આપીએ છીએ. અને જે ઓલી દુકાનમાં જે કંઈક પીણા વેચતા હોય એની બહારમાં લાઈન લગાવીને માણસો ડેઈલીના 500 રૂપિયા ખર્ચી નાખે છે. રેસ્ટોરન્ટો બી બધી ફૂલ હોય છે, કેસીનો ને બધું બી જોવો તો તમે ત્યાં એવી જ રીતે બધું ફૂલ હોય છે. એટલે કે આવી રીતે એ લોકોની દુકાન હંમેશા ચાલતી જ રહેવાની છે અને એ લોકોની પ્રમાણે ધન સંગ્રહ કરતા રહીએ છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને લોકોની કાર્ય કરવાની પ્રણાલિકા કેવી હોય છે, મનસ્થિતિ કેવી હોય છે, કેવું જીવન જીવે છે, એ બધી ચીજ બી આપણને અત્યાર સુધી સમજાવી છે. અને આ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગળના શ્લોકોમાં બી કન્ટિન્યુ રાખશે, કારણ કે 20મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજ વર્ણવે છે. અને આ બધી ચીજ આપણે કલયુગમાં આપણે જોઈ શકીએ છીએ કે આપણી આંખે જ બધું આપણે દેખાય છે. ક્યાંય આપણે દાખલા જોવા માટે બી દૂર જવું પડતું નથી. જરાક આમ આંખી ખોલીને જોઈએ આવા બધા આપણી સામે આજુબાજુ ઘણું બધું હોય છે. તો જેથી કરીને આપણે લોકોએ દિવ્ય ગુણો કેળવીને બધા
બધાથી આપણે અળગું કરવાનું છે અને જો આવા કોઈ ગુણો હોય તો એને બી આપણે હટાવવાની કોશિશ કરવાની છે. તો આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. બાકીના જે હજી 8 શ્લોક છે આપણે કાલે લેશું. આપણે બીજા પાર્ટમાં સમયસર થઈ ગયું છે તો હજી કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ શૈલેષ પ્રભુજી. પ્રભુજી મતલબ મારો આ અધ્યાય રિલેટેડ ક્વેશ્ચન નથી પણ રૂટીન લાઈફ રિલેટેડ ક્વેશ્ચન છે કે હું હમણાં છેલ્લા લગભગ જ્યારથી સ્ટાર્ટ થયું ને ત્યારથી એકાદ દિવસ કદાચ પડ્યો હશે, બધા દિવસ મેં એટેન્ડ કર્યા છે અને ડેલી મોર્નિંગમાં જયારે આપણે ગીતા સાંભળીએ અથવા સમજીએ ને ત્યારે જે ભાવ ક્રિએટ થાય અને પછી રૂટીન લાઈફમાં જઈએ ત્યારે જે ભાવ ક્રિએટ થાય એમાં દર વખતે ડિફરન્સ આવે છે. ત્યાં બેલેન્સ કેવી રીતે રાખવું એ નથી સમજાતું સમજ્યા પછી. જેમ કે આપણે લોભ નથી રાખતા કે દ્વેષ નથી રાખતા પણ રૂટીન લાઈફમાં જયારે ફિલ્ડ પર ઉતરીએ ત્યારે લોભ, દ્વેષ, રાગ, ભય બધું જ આવે છે રૂટીનમાં. તો એને રૂટીન લાઈફમાં કેવી રીતે એપ્લાય કરવું એ જ જાણવું છે પ્રભુજી. પ્રશ્ન આપનો બહુ સારો છે અને એકદમ પ્રેક્ટિકલ લાઈફ ઓરિયન્ટ છે અને સૌ પ્રથમ તો આપને ધન્યવાદ કહીશ કે મેં પણ જોયું છે આપ શ્લોકા પઠનમાં બી એકદમ સવારથી જોડાયેલા રહ્યો છો તો તે બદલ ખૂબ ખૂબ સરસ. આપણે અને જે પ્રમાણે આપની પ્રવૃત્તિ છે એ સારી જ પ્રવૃત્તિ છે આપણે અને આધ્યાત્મિક પ્રગતિ આપની ઓર થાય એના માટે શુભેચ્છા બી. આપ મારા ખ્યાલથી આપનો જ પ્રશ્ન હતો લેવલ 1 ને લેવલ 2 નો ડિફરન્સ ને, એમ આઈ રાઈટ? હા પ્રભુજી, એ બીજા કોઈ પ્રશ્ન હતો. હા, ઓકે. તો એનીવે ચાલો હવે અત્યારે આપણો પ્રશ્ન અત્યારે પેલા લઈ લઈએ કે ભાઈ સવારે માની લે આપણે અત્યારે જેમ કે 5:30 આપ શ્લોકા પઠન માટે જોડાવ છો, પછી સરસ રીતે આપણે આખા ગીતાનું આપણે અધ્યયન કરો છો, પ્રશ્નાવલીમાં જોડાવો છો, પ્રશ્ન બી કરો છો અને સરસ રીતે આપ એક્ટિવલી પાર્ટિસિપેટ થાવ છો. તો એ બધી ચીજ આપણે સારી ચીજ છે. હવે તમે એક્ટિવલી પાર્ટિસિપેટ થયેલા છો એટલે કે ત્યાં સુધી તમને જે તમે બધી 3 ચીજ કીધી મને કે ભય, દ્વેષ અને લોભ, મારા ખ્યાલથી આ 3 ચીજ તમે નામ લીધી આપના પ્રશ્નમાં. કઈ મિસ નથી કરતું ને? ઓકે, હા બરાબર. ત્યારે તમે પોતે કહો છો કે ભાઈ હું જેવો આમાં પ્રવૃત્ત રહું છું જ્યાં સુધી ત્યાં સુધીમાં મારી આ 3 ચીજ છે ને મને આકર્ષાતી બી નથી અને એનાથી હું અલિપ્ત રહું છું. મારા મનમાં એવો કોઈ દ્વેષ ભાવના નથી આવતો, મારા એવો મનમાં કોઈ લોભ વિકૃતિ નથી આવતી અથવા એવી રીતે આપણે સરસ રીતે જીવો છો. તો હવે આપના આ પ્રશ્નમાં છે ને એનાલિસિસ કરીને તમે જોજો તો આ જ ચીજ છે ને આનું સોલ્યુશન છે તમારું. જેવો ક્લાસ પૂરો થાય પછી તમે અત્યારે જે ભાવના યુક્ત થઈને તમે અત્યારે 5:30 થી લઈને માની લો આપણે કરીએ કે લગભગ 7:15 સુધી આપણે પ્રશ્નોત્તરીને બધું લગભગ એટલો ટાઈમ થઈ જ જાય છે. 1.5-2 કલાક સુધી તમે કેટલું સરસ રીતે સાંભળો છો, એટેન્ટિવલી સાંભળો છો, પૂરેપૂરું ધ્યાન આપો છો, મન લગાડો છો એટલે કે એક ચીજમાં તમારું બધું ચીજ ધ્યાન લાગેલું છે. એટલે કે નથી તમને આપણે ભય થતો, નથી તમને લોભ થતો, નથી તમને દ્વેષ થતો. તો હવે આ ચીજ જો તમે જેવા ક્લાસ કમ્પ્લીટ થાય છે 7:15 પછી તમે તમારી જે રૂટીન લાઈફને ચાલુ કરો છો એ જ ભાવને જો તમે કન્ટિન્યુ રાખો તો એ જ ચીજ તમારા સોલ્યુશન રૂપી થશે. તમને આ 3 ચીજમાંથી જેમ અત્યારે તમે એનાથી ડિટેચ થયેલા છો એવી જ રીતે આ લાઈફમાં બી તમે ડિટેચ થયેલા રહેશો. હવે તમે કહેશો કે ભાઈ આને પ્રેક્ટિકલી કરવું કેવી રીતે? તો એ પણ એનું પણ સોલ્યુશન છે. માની લો ક્લાસ પૂરો થઈ ગયો, આપણે લેપટોપ કે મોબાઈલ જેમાં હોય તમે બંધ કરી દીધું ને બધું, હવે તમે તમારી રૂટીન લાઈફમાં બિઝી થઈ ગયા. તો હવે એનો મતલબ એમ નથી કે તમે આધ્યાત્મિકથી ત્યાં ટોટલી અળગા થઈ ગયા, તમે એને છોડી દીધું, એ ત્યાં સમાપ્ત થઈ ગયું, એ ત્યાં પૂરું થઈ ગયું અને આ ચીજ હવે મારી રૂટીન લાઈફ હવે હું શરૂ કરું. તમારે એ જ ભાવને છે ને આમાં કન્ટિન્યુ કરવાનો છે, કેરી ફોરવર્ડ કરવાનો છે, ચાલુ રાખવાનો છે. તો જેવી રીતે તમે ચાલુ રાખશો ને ઓટોમેટિકલી તમે જે બધા કાર્યમાં પ્રવૃત્ત થશો ને એ પણ તમારી કૃષ્ણમય ભાવના યુક્ત બધા કર્મ બી આસ્તે આસ્તે થતા રહેશે અને આ જે મને 3 જે તમે દશા વર્ણવી કે ભાઈ લોભ થવો, ઈર્ષા થવી ને એ બધી ચીજ બી છે ને આસ્તે આસ્તે લુપ્ત થતી રહેશે, તમને પોતાને ખબર નહીં પડે. અને એનું એક સૌથી સરસ મજાનું સોલ્યુશન છે, મનમાં છે ને તમે જાપ કરતા રહ્યો. આપણે હરે કૃષ્ણનો જે મહામંત્ર જે છે એ તમે કન્ટિન્યુઅસલી ચાલુ રાખો. કારણ કે જેવો તમે મહામંત્રનો જાપ તમે જો કન્ટિન્યુઅસલી મનમાં ને મનમાં ચાલુ જ રાખ્યો હશે ને તમારે મનમાં બીજા કોઈ ભાવ બી નહીં આવે. આ એક તો પ્રેક્ટિકલ સોલ્યુશન આ રીતે થયું. અને માની લો હજી તમે મંત્ર જાપ એટલી સરસ રીતે અત્યારે ન કેળવી શક્યા હોય, તમે એને ચાલુ ન રાખી શકતા હો તો તમે એક દિવસમાં રૂટીન બનાવી લો. બાકી ચીજ માટે તમે
તમે કેમ રૂટીન બનાવો છો કે ભાઈ મારે આ ટાઈમમાં હવે આ કરવું છે, આ ટાઈમમાં આ કરવું છે, આ ટાઈમમાં ઓલું કરવું છે? તો એના માટે બી કમસે કમ 1 માળા, 2 માળા, 4 માળા તમે જેટલી બી કરતા હો એક પાકો રૂટીન બનાવી લ્યો અને એ ટાઈમમાં તમે કરતા રહ્યો અને એની સંખ્યા તમે આસ્તે આસ્તે વધારતા રહ્યો. અને સાથે સાથે બીજું એ પણ છે કે મનમાં કન્ટિન્યુઅસલી આવી રીતે તમે ચિંતન કરતા રહ્યો. તો તમે જે બાકી જે 3 ચીજ જે તમે કીધી ને એ ઓટોમેટિકલી જેમ અત્યારે 1.5-2 કલાક તમને એટ્રેક્ટ નથી કરતી ત્યારે પણ એ તમને એટ્રેક્ટ નહીં કરે, તમારાથી દૂર ભાગશે. જેમ મેં આપણે કીધું ને કે ભાઈ તેજ, એવું તેજ કેળવી લેવાનું છે કે જેનાથી કરીને પોઝિટિવ માણસો તમારી તરફ એટ્રેક્ટ થાય અને જે નેગેટિવ માણસો એને દૂર થાય. તો આ જ ચીજ તમારી અંદર પોતાની જાતને કેળવવાની છે. હરે કૃષ્ણ પ્રભુજી, આઈ હોપ કે ઇટ ઇઝ ક્લિયર. હરે કૃષ્ણ, થોડું ધન્યવાદ ડિટેલમાં પ્રભુજી. સમજાવ્યું. હા, ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી માલતી માતાજી, અમે હા એક ગુરુજી પેલા પાસેથી માલતી એવું માતાજી લઈ લઈએ મહેશ પ્રભુજી, લેડીઝ ફર્સ્ટ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, બોલો. હા, આપણે આજે સમજાયું કે ભાઈ જે ભાઈએ હમણાં પ્રશ્ન પૂછ્યો હતો આની પહેલા એમાં કે ભાઈ આપણે સતત પ્રભુનો જાપ કરવો આ તે, એટલે મારા જીવનમાં ઈ બાબતે ઘણો ફેર પડ્યો છે કે મારા સ્વભાવમાં કે હવે ઘણું ખરું હું એવું વિચારું છું કે ભાઈ જે થાય છે ઈશ્વરને કઈક સંકેત હોય એનાથી થતું હોય છે, આપણા હાથમાં કઈ નથી હોતું એમ. પણ ક્યારેક ક્યારેક એવું થાય સતત મંત્ર જાપ ચાલુ હોય તો આપણું મન બીજે કઈક ભટકતું હોય એમ. બરાબર છે, એ થતું રહેતું હોય છે, પણ તો બી છે ને જ્યારે મન ભટકે ને ઓર જોરથી બોલવાનું મહામંત્ર જાપ. તમારે છોડવાનું નથી, બસ એ કન્ટિન્યુઅસ તમે કરતા રહ્યો, ભગવાન તમારો હાથ ઝીલશે જ પાક્કો બસ. પણ તમે જો વિચલિત થતા રહેશો ને તો પછી તમે લપસતા રહેશો. ધન્યવાદ માલતી માતાજી અને આપના શેરિંગ બદલ. આપનું મંતવ્ય બી શૈલેષ પ્રભુજીને કદાચ મદદરૂપ થઈ શકે. અને જી મહેશ પ્રભુજી, હવે આપને લઈ લઈએ. સોરી આપને વચ્ચે કોઈ. મારો પ્રશ્ન નથી, પણ અમે એક સમજ્યા છીએ ગુરુજી પાસેથી કે ગીતા ઇઝ અ હોલી બુક and merely not for read, not for reading. It is to be practiced. Yes. બરોબર It છે is to be આપની વાત. practiced. That is very important when you are going deep into Gita. કે ડે ટુ ડે લાઈફ ની અંદર પ્રેક્ટિસ કરતા જવું જોઈએ, પ્રેક્ટિસ એની કરતા જવી જોઈએ. That is more important rather than the reading ગીતા. જો વાંચવું અલગ છે, સમજવું અલગ છે, બુદ્ધિમાં ઉતારવું અલગ છે અને લાસ્ટ જે પ્રક્રિયા છે ને જે સૌથી વધારે મહત્વની પ્રક્રિયા છે એ આચરણ. ભગવદ્ ગીતા છે ને આપણે એક રીતે કહીએ ને આપણે સ્ટાર્ટિંગમાં ઓરિએન્ટેશન ક્લાસમાં જ આપણે લીધેલું હતું કે આપણા લાઈફનું છે ને મેન્યુઅલ છે. આ લાઈફ આપણે કેવી રીતે જીવવું અને આપણા લાઈફના રિલેટેડ જેટલા બી પ્રોબ્લેમ્સ છે બધા એમાં મળી જાય છે. અને એ વાંચીને આપણે ગ્રહણ કરીને જો આપણે એના આચરણ કરશું ને તો સાચી રીતે આપણે ભગવદ્ ગીતાને વાંચી છે, સમજી છે, ઉતારી છે અને પછી આપણે એને પ્રેક્ટિસમાં મૂકી છે. તો જે પ્રમાણે આપ કીધું એકદમ 100% સાચું છે. આપણે આચરણ કરવું બહુ જરૂરી છે, નહીં કે ખાલી વાંચવું, નહીં કે ખાલી બુદ્ધિમાં ઉતારવું. કારણ કે બુદ્ધિમાં ઉતારીને બી જો આચરણ ન કરીએ ને તો પણ કઈ કામનું નથી. નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ. માઇન્ડમાં ખાલી કચરો જ ભર્યો આપણે. હરે કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ પ્રભુજી, બહુ સરસ બતાવ્યું. બીજા કોઈ પ્રશ્ન? ચાલો તો પછી આપણે કાલે બાકીના શ્લોક કવર કરશું. આપણે બાકીના 13 શ્લોક થી લઈને 24 શ્લોક છે આપણે કાલે લેશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ.